રાજકોટ મહાનગરપાલિકાની નવી ટીપી સ્કીમને લઈ અને સ્થાનિક લોકોમાં વિરોધ વંટોળ ઊભો થયો છે અને કોઠારિયા વિસ્તારની 22 સોસાયટીના લોકો એકત્ર થઈને કોર્પોરેશન કચેરીએ રજૂઆત કરવા પહોંચ્યા હતા, ત્યારે સ્થાનિક લોકોએ રોષ ઠાલવતા જણાવ્યું હતું કે 27 જેટલા કોમન પ્લોટમાં માત્ર આવાસ યોજના ફાળવવામાં આવ્યા છે, તો નવી ટીપી સ્કીમ અંગે વાંધા અરજી પણ રજૂ કરવામાં આવી છે અને નવી ટીપી સ્કીમમાં લાઇબ્રેરી, ગાર્ડન, હોસ્પિટલ સહિતની કોઈ જ સુવિધા ન હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે અને આ ટીપી સ્કીમ રદ કરવામાં આવે અથવા તો નવો ડ્રાફ્ટ રજૂ કરવામાં આવે તેવી માંગ ઉચ્ચારવામાં આવી છે. વોર્ડ નંબર 18માં રહું છું, રામેશ્વર સોસાયટી. અમારી સોસાયટીમાં 26 70 જેટલા ટીપી પ્લાન મૂકવામાં આવ્યા છે, ટૂંકમાં મકાન બનાવવા માટે, આવાસ બનાવવા માટે. અમારી સોસાયટીમાં પહેલેથી જ કાંઈ એમ્યુનિટીઝ છે નહીં, કાંઈ રોડ રસ્તા વ્યવસ્થિત નથી, સોસાયટીના કાંઈ ગાર્ડનમાં કોઈ પણ પ્રકારની વ્યવસ્થા નથી, બાળકોના પ્લે હાઉસ, નાના નાની પાર્ક એવું કંઈ કોઈ વસ્તુ નથી. અને સરકારે આવાસ માટે એમ કીધું છે પાછું કે શેરી મોટી કરવી છે, એટલે શેરીમાં પહેલેથી પ્લાન કમ્પ્લીશન લીધેલો જ છે, એટલે શેરી બરાબર જ છે અમારા મતે. પણ સરકારને આરએમસી એમ કહે છે કે આ ટૂંકમાં પૂરી કરવા માગે છે, એટલે અમારી અરજી ખાલી એટલી છે, વિનંતી એટલી છે કે શેરીને એ બધું બરાબર છે, ખાલી અમારા જે કોમન પ્લોટ છે એનામાં બાળકો માટે પ્લે હાઉસ, નાના નાની પાર્ક છે અથવા તો કોઈ પ્રાથમિક શાળા છે, કોઈ આરોગ્ય કેન્દ્ર છે, એવું માટે અમે અરજી કરવા અહીંયા આવ્યા છીએ. અમે અહીંયા 10 વર્ષથી રહીએ છીએ, રજૂઆત નથી કરી કેમ કે ટીપીનું હમણાં આવ્યું જ 20 છે, એટલા માટે અરજીઓ આપેલી છે. હા, અરજીઓ બધી આપેલી છે. આગામી સમયમાં અમે 10-15 દિવસમાં જો અરજી અત્યારે આપી છે, આગામી સમયમાં આપવામાં નહીં આવે તો અમે લોકો પાછા અહીંયા આવવા માટે તૈયાર છે, વિરોધ કરવા માટે. કોઠારિયા વિસ્તારમાં અમારે આસોપાલો સોસાયટી મોટામાં મોટી 500 મકાન, એમાં 3 કોમન પ્લોટ છે. 3 કોમન પ્લોટમાં આવાસ આપી દીધું છે, બરોબર. 1 કોમન પ્લોટમાં 15 વર્ષથી ઝાડવા ઊભા છે. 1 કોમન પ્લોટમાં મંદિર છે મહાદેવનું, બરોબર છે. કોઈ સુવિધા કાંઈ છે નહીં, અને 3 પ્લોટમાં આવાસ આપી દીધું. અત્યારે ત્યાં કોઈ ગઢિયા બુઢિયાઓને બેહવાવાળું કોઈ હોય તો એનું કોઈ જગ્યા રહેતી નથી આવાસની હિસાબે. અમારી માંગ એ છે કે કોઈ પણ વસ્તુ ત્યાં ઊંધું છે ને કે મંદિર છે, અને કોઈ પણ અધિકારી આવીને અને સર્વે કરે, બરોબર છે, એટલે એ અધિકારીઓને ખ્યાલ આવે જે તે સ્થળ ઉપર, બરોબર છે. ત્યાં કોઈ રમત ગમત આપે છોકરાઓ માટે, કોમન પ્લોટ તો એ કોઈ વધતો નથી. મોટામાં મોટા એવી સોસાયટી કોઠારિયા વિસ્તારની આસોપાલો સોસાયટી છે. દિવસોમાં જો આ સુધારા વધારા જો અધિકારીઓ કાંઈ નહીં કરે તો આગામી દિવસોમાં એનો કાંઈ આગળના પગલાં લેશે.